બની ગયા છે ઉત્તપમ અને ગમગોટા બનાવ્યા, બે બનાવ્યું છે. એટલે શું કહેવાય, લોઢી બે લગાવી દીધી એટલે જલ્દી જલ્દી થઈ જાય ને. આ બાજુ ઉત્તપમ બને છે ને આ બાજુ ગમગોટા બને છે. જો કેવા બેને બતાવું તમને. એકદમ સ્પોન્જી. આજ અમારે એમેઝોન નું ઉપર કરવાનું છે થોડું. આજે એમેઝોન નું પાર્સલ આવી ગયું છે ને, એનું અનબોક્સિંગ કરવાનું છે. કબટ મંગાવ્યો હતો, એનું અનબોક્સિંગ કરવાનું. તો ચાલો થઈ રહ્યું છે અત્યારે અનબોક્સિંગ. પાઇપ, આ બધા એલ્બો અલગ અલગ પ્રકારના છે અને આ ઉપરનું કવર. તો ચાલો એક પછી એક બધા જોઈન્ટ કરવી. તો આ છે કબટ, શું કહેવાય, કપડાં મૂકવા માટે. અમારે અહીંયા નહોતો એટલે મગાવ્યો છે. એસેમ્બલ કરવા કપડાં બધા એક જગ્યાએ મસ્ત રીતે રહી જાય ને કબાટની જેમ. તો ચાલો જોડીએ બધું. જો એક સેક્શન તૈયાર થઈ ગયું છે. આ એક અલગ લાગી ગયું છે પણ ચાલશે. હજી તો બે સેક્શન જ બન્યા છે, હજી તો બે બાકી છે. ચાર શું કહેવાય એને, માળ છે, માળ. તો રેડી થઈ ગયો છે અમારો વોર્ડરોબ. કાલે કપડાં ગોઠવી દઈશું. ક્વોલિટી આમ સારી આવી અને જે ભાડે રહેતા હોય એના માટે સારો ઓપ્શન છે. લગભગ બધા કપડાં આવી જશે એમાં. તો કપડાં જો મેં ગોઠવી દીધા છે ઉપર. આ સેક્શનમાં છે ને બધા રનિંગના કપડાં લગાવ્યા છે. હાર્દિકના ટી શર્ટ ને પેન્ટ ને હજી એમાં મૂકવાનું છે. આ તો થોડાક લગાવ્યા છે. આ બાજુ જેકેટ ને આ બધા નવા કપડાં છે. આ બાજુ ચણિયા ચોળી. અહીંયા બધા સીવેલા પર્સ છે મારા. તમારે જો જોવા હોય તો મને કમેન્ટમાં કહેજો, હું બતાવીશ. મેં બધા સીવેલા જ છે, તમને આઈડિયા આવશે. આ આખાનું ખાલી છે જેમાં બધું અમુક વસ્તુ હજી થોડે મૂકીશ. આમાં આની કેપેસિટી છે ને 3 કિલો વજનની જ છે. પણ એવું નથી, ઝાઝા કપડાં તમે રાખી શકો, બહુ વાંધો નહીં આવે. અને આ કદાચ જો ફાટી જાય ને તો પણ આપણે બીજું મજબૂત કાપડ લઈ અને સોય દોરેથી સીવી લેવાનું. બાકી એંગલ મજબૂત આવે છે. અને આ કાપડની ક્વોલિટી છે ને, આપણે ઓલી શોપિંગ બેગ લાવી ને એનાથી થોડીક જાડી છે. એટલે આમ કાપડની ક્વોલિટી થોડીક આમ સારી ને આમ નહીં સારી એવી. કવર સરસ લાગે, ચેન આવી.
આ રીતે વેલક્રો લગાવી દેવાનો અને પછી આ છે ને અહીંથી આ 3 સેક્શન આવે, ત્રણેયમાં 2 વચ્ચે ચેન આવે, એટલે જે ખાનું યુઝ કરવું હોય એની ચેન ખોલવાની એમ. અને સાઈડમાં પોકેટ આવે, ત્યાં પણ આપણે નાની મોટી વસ્તુ રાખી શકીએ. અમારી જેમ જે રેન્ટ ઉપર રહેતા હોય ને એમના માટે સારો ઓપ્શન છે. અમને એમ હતું કે નાનો આવશે, પણ સામાન્ય માણસની હાઇટ કરતાં પણ ઊંચો હશે અને બધું સમાઈ જાય છે. અને કદાચ મેં કીધું એમ આ જો તૂટી જાય ને તો મૂંઝાવાનું નહીં. કોઈ પણ આપણું વેસ્ટ કપડું પડ્યું હોય ને એને પણ આપણે 2 બાજુ સિલાઈ લઈને, આ રીતનું છે તો 2 બાજુ સિલાઈ લઈ લેવાની, એટલે ગમે એટલા કપડાં મૂકીએ કંઈ વાંધો ન આવે. પાઇપની મજબૂતી છે એટલે વાંધો ન આવે. અને કવર તે પછી આપણને એમ લાગે કે ફાટી જશે તો આપણે આપણી રીતે પાછું સીવતા હોય સીવીએ, કે ન સીવતા હોય તો બીજા પાસે સીવડાવી શકીએ આ જ માપનું. તો સારું, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ. બાય.